गुड मॉर्निंग बाड़को, स्वामी विवेकानंद विद्यालय में आपनु स्वागत छे। आजे आपणे भणवाना छे यूनिट 1 नी एक्टिविटी 8। इट वॉज कोल्ड डे, ते केवो दिवस हतो? ठंडो दिवस हतो। लास्ट ईयर एटले गया वर्षे, देर वॉज ओनली रियली रियली बेड डे, एटले ते दिवसे खरेखर केवो दिवस हतो? खराब। बेड एटले खराब दिवस हतो। इट वॉज मंडे, તે દિવસ કયો હતો? સોમવાર। મંડે એટલે સોમવાર। યુઝલી ધેર આર એબાઉટ 25 સ્ટુડન્ટ ઇન માય ક્લાસ। તે આમ તો દરરોજ કેટલા, યુઝલી એટલે દર વખતે કેટલા બાળકો હોય? 25 સ્ટુડન્ટ એટલે 25 વિદ્યાર્થીઓ વર્ગમાં હોય છે। બટ ધેટ ડે, પરંતુ તે દિવસે ધેર વેર ઓનલી 5 સ્ટુડન્ટ, કેટલા સ્ટુડન્ટ હતા એટલે કે વિદ્યાર્થીઓ કેટલા હતા? ફક્ત 5 વિદ્યાર્થીઓ હાજર હતા। ઇટ વોઝ રિયલી કોલ્ડ, એટલે તે કેવો દિવસ હતો? ઠંડો દિવસ હતો। ઇટ વોઝ રેનિંગ અ લોટ, તે દિવસે રેન એટલે વરસાદ, અને લોટ એટલે વધારે, ખૂબ વધારે વરસાદ પડી રહ્યો હતો। ઇટ વોઝ ડાર્ક એન્ડ ગ્રે આઉટસાઇડ, એટલે કેવું ઘેરું અંધારું હતું, આમ ભૂખરો દિવસ દેખાતો હતો। ધેર વોઝ નો સનશાઇન, સેત પણ તડકો દેખાતો નહોતો, સૂર્ય નહોતો દેખાતો એટલે તડકો હતો નહીં। આઈ થિંક ધ સ્ટુડન્ટ વેર નોટ એટ સ્કૂલ, એટલે તે દિવસે કેટલા બધા બાળકો સ્કૂલમાં આવ્યા નહોતા? બીકોઝ ધે આર સિક, કારણ કે તેઓ કદાચ બીમાર હશે। ધે વેર એટ હોમ, તેઓ ક્યાં હશે? ઘરે હશે। મે બી ધે વેર ઇન ધ બેડ, કદાચ તેઓ પથારીમાં સૂતા હશે। મિસ્ટર જોશી ઇઝ અવર ક્લાસ ટીચર, મિસ્ટર જોશી આપણા કોણ છે? શિક્ષક છે। હી ઇઝ ઓલવેઝ એટ સ્કૂલ, તેઓ કેવો ક્યાં છે? સ્કૂલમાં છે। હી ઇઝ નેવર એટ હોમ, તેઓ ઓન મંડે, તેઓ કોઈ પણ સોમવારે ઘરે હોતા નથી। લાસ્ટ મંડે વોઝ નો ડિફરન્ટ, આ સોમવાર પણ કેવો જુદો ન હતો। હી વોઝ નોટ હોમ, એ ઘરે નહોતા। હી વોઝ ઇન ધ ક્લાસરૂમ, તે ક્યાં હતા? વર્ગખંડમાં હતા। એન્ડ ઇટ વોઝ કોલ્ડ, અને તે કેવા થઈ ગયા હતા? ઠંડીમાં થરી ગયા હતા। હી વોઝ નોટ ઇન વોર્મ ક્લોથ, વોર્મ એટલે ગરમ કપડાં, ક્લોથ એટલે કપડાં, ગરમ કપડાં પહેર્યા નહોતા। ઇનફેક્ટ ઓલ ધ સ્ટુડન્ટ ફીલ કોલ્ડ, એટલે બધા સ્ટુડન્ટો પણ ઠરી ગયા હતા, ઠંડા થઈ ગયા હતા। ઇટ વોઝ ફ્રીઝરિંગ, એટલે જાણે ફ્રીઝરમાં કેવું ઠંડુ હોય એવું વાતાવરણ થઈ ગયું હતું। ધ સ્કૂલ વોઝ લાઈક રેફ્રિજરેટર, આખી સ્કૂલ જાણે આપણે આપણું ફ્રીઝ હોય ને રેફ્રિજરેટર તેવું દેખાતું હતું। અવર રૂમ વોઝ લાઈક ફ્રીઝર, અને આપણો જે ક્લાસરૂમ હતો તે કેવો હતો? ફ્રીઝર જેવો ઠંડો. એન્ડ મિસ્ટર જોશી વોઝ લાઈક આઈસ, મિસ્ટર જોશી કેવા બરફ જેવા ઠંડા થઈ ગયા હતા। ધ સ્મોલ ક્લાસ વોઝ કોલ્ડ, એટલે નાનો ક્લાસ હતો એટલે કેવો હતો? ઠંડો હતો। ઇટ વોઝ રેનિંગ હેવીલી, એટલે વરસાદ પડી, રેઇન એટલે વરસાદ પડ્યો હતો, કેવો પડ્યો હતો? ભારે પડી રહ્યો હતો। આઈ લેફ ધ સ્કૂલ યરલી, એટલે હવે હું સ્કૂલેથી નીકળી ગયો। ધ રેઇન સ્ટોપ એટ નાઇટ, હવે શું થયું? વરસાદ બંધ થઈ ગયો રાત્રિએ। નેક્સ્ટ ડે ધ સન વોઝ શાઇન, બીજા દિવસે શું થયું? સૂર્યપ્રકાશ એટલે કે તડકો નીકળ્યો અને સૂર્ય દેખાવા લાગ્યો। ઇટ વોઝ ઓકે, એવરી વન ઓકે એટલે એવરીથિંગ બધું ઓકે થઈ ગયું। ધેર વેર 25 સ્ટુડન્ટ, એટલે ત્યાં કેટલા બાળકો હતા? વિદ્યાર્થીઓ હતા 25, નોટ ઓનલી 5 સ્ટુડન્ટ વેર વોઝ, એટલે ત્યાં કેટલા? 5 સ્ટુડન્ટ ન હતા। બટ વેર વોઝ મિસ્ટર જોશી, પણ મિસ્ટર જોશી ક્યાં છે? હી વોઝ નોટ ધેર, તેઓ ત્યાં ન હતા। હી વોઝ એટ હોમ, તેઓ ઘરે હતા। સિક ઇન ધ વેર, એટલે બીમાર હશે તો પથારીમાં હશે, એટલે દરેક વિદ્યાર્થીને એ નમ્ર વિનંતી કે તમે પણ તમારા ઘરે જઈ અને આવું વાતાવરણ બનાવજો, અને પછી શું કરજો કે કોલ્ડનો અભ્યાસ કરજો, કે આપણો વરસાદ એકદમ વરસી રહ્યો છે અને આપણી સ્કૂલ રેફ્રિજરેટર થઈ અને આપણો ક્લાસરૂમ ફ્રીઝર જેવો બની ગયો છે અને આપણે ઠંડા થઈ ગયા છે। થેન્ક યુ।